जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपनु स्वागत करूँ छूं अमिधाराकिचन में। तो आज आपणे बनावशुं कांदा बटेकानुं शाक। आ शाक ओछा समय में थई जाए, खावामां पण स्वादिष्ट बनशे अने घरमां बधायने भावशे। तो चालो आपणे बनाववानी शरूआत करी दईशुं। कांदा बटेकानुं शाक बनाववा माटे आपणे बटेका लीधा छे अने 4 कांदा लीधा छे अने 2 टमेटा लीधा छे। तो पहेला आपणे आ बटेकाने कापीने तैयार करी लेशुं। तो आपणे पाणीमां ज कापवाना छे, એટલે મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે। તો પહેલા આપણે બટેકાની છાલ ખોલ નાખશું। આ રીતના આપણે બધા બટેકાને છોલી નાખશું પહેલા અને પાણીમાં નાખતા જાશું। તો બટેકા આપણા કપાઈ ગયા છે, તો આપણે આનું શાક બનાવવા માટે પેન મૂકી દઈશું। તો એક આપણે ગેસ ઉપર પેન મૂકી છે ને પેનની અંદર મેં પહેલાથી ગરમ તેલ થવા મૂકી દીધું હતું। તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર 1 ચમચી જેટલી રાઈ નાખશું। પહેલા अर्धी चमची जीरु नाखशुं। राई जीरु आपणुं फूटी गयुं छे, तो चपटी जेटली आपणे अंदर हींग नाखी दईशुं अने अत्यारे आपणे आ बटेका नाखी दईशुं। आपणे आने पाणीमांथी काढीने ज नाखवाना छे। तो बटेका आपणे अंदर नाखी दीधा छे। अत्यारे आपणे बीजो कोई मसालो न नाखी, खाली आपणे अर्धी चमची मीठुं नाखवानुं छे अने मीठुं नाखीने आपणे चमचाथी बटेकाने हलावी दईशुं। तो बटेकानी अंदर आपणे मीठुं नाखी अने ढांकीने आने चढ़वा दईशुं, कारण के जेम आपणे पाणी ज्यां बटेकाने हारे गयुं हशे ए बળી जशे अने बटेका पण थोड़ाक नरम पड़ी जशे। आमां आपणे 3 થી 4 पावड़ा जेटલું तेल नाख्युं हतुं। तो आपणे आने ढांकी अने धीमा गैसे चढ़वा दईशुं। 2 मिनिट जेवुं थई गयुं छे ने आपणे बटेकाने खोलीने जोई लेशुं। तमे जोई शको छो आपणे बटेका छे ए नरम पड़ी गया छे ने वधारानुं पाणी जे हतुं बधुं बળી गयुं छे। तो आपणे एनी अंदर ज्यारे बटेकाने आपणे पाणी बळवा मूक्युं हतुं त्यारे मैं कांदा अने टमेटा कापी लीधा हता। तो आपणे कांदा छे अत्यारे मोटी साइजना मैं एने पण कापी लीधा छे। आ रीतना तो कांदाने आपणे अत्यारे भेगा नाखी दईशुं अंदर अने कांदा नाखीने आपणे एकવાર હલાવી લઈશું। कांदा अने बटेका आपणा मिक्स थई गया छे। तो एनी अंदर आपणे टमेटा छे आपणे मोटी साइजना काप्या छे। टमेटाने आपणे શાકની અંદર નાખી દીધા છે અને 3 થી 4 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું। आ खांडीने आदू लसणनी पेस्ट बनावी छे ए नाखी दईशुं आपणे अंदर। अर्धी चमची हळदर नाखशुं, 1 चमची धाणा जीरुं नाखशुं, 1 चमची तीखुं मरचुं नाखशुं, अर्धी चमची काश्मीरी मरचुं नाखशुं, अर्धी चमची गरम मसालो, आपणो बधो मसालो अंदर नखाई गयो छे। तो आपणे शाकने एकવાર મસ્ત હલાવી લેશું એટલે આપણો બધો મસાલો મિક્સ થઈ જાય। આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે। હવે આપણે આની અંદર પાણી નાખી અને ચડવા દેશું એટલે જે આપણે ટમેટા ને નાખ્યા છે એની ગ્રેવી મસ્ત થઈ જશે જાડી। टमेटाનું ને આપણે જે પાણી નાખ્યું છે એનો રસો છે આપણો એકદમ ઘાટો બનશે અને શાક પણ ખાવાની મજા આવશે। આપણે અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે। હવે આપણે આને ઢાંકી અને ચડવા દેશું ધીમા ગેસ ઉપર 8 થી 10 મિનિટ માટે આને ચડવા દેશું। તો 10 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું। તમે જોઈ શકો છો આપણું શાક કેટલું મસ્ત ચડી ગયું છે ને તેલ પણ બધું ઉપર છૂટું પડી ગયું છે અને શાક પણ આપણું એવું ને એવું આખું છે અને કોઈને ખબર જ નહીં પડે કે તમે આમાં ટમેટા નાખ્યા છે। તો હવે આપણે અંદર બીજો મસાલો કરી લેશું। આપણે તો એની અંદર આપણે લીલું લસણ છે એ નાખી દઈશું। હોય તો નાખવાનું, આથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે લીલા લસણનો। 8 થી 10 મરી મેં વાટી લીધી છે નાખી દઈશું। एक चमची खांड नाखशुं, 1 चमची जेटली कसूरी मेथी नाखी देशुं छोळीने। हवे आपणे शाकने हलावी लेशुं એટલે જે આપણે ઉપરથી બીજો મસાલો નાખ્યો છે એ બધો મિક્સ થઈ જાય। તો આપણે મસાલો નાખ્યો છે એટલે 2 મિનિટ માટે શાકને ચડવા દેશું। આ શાકને તમે
રોટલા, રોટલી, ભાત, પુલાવ ભાત ગમે તેની સાથે ખાઈ શકો. બધાને બહુ સેટ થશે અને ખાવાની પણ મજા આવશે. ધાબાવાળા પણ આ રીતના શાક બનાવતા હોય છે તો ખૂબ જ સરસ શાક બનશે. આપણે 2 મિનિટ માટે આને ચડવા દઈશું એટલે આપણે બધો મસાલો મિક્સ થઈ જાય. આપણે અત્યારે આ રીતનો જાડો રસો રાખ્યો છે. જો જાડો પટલો કરવો હોય તો તમારે એ રીતના કરી લેવાનો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની ઉપર થોડા ધાણા નાખી દઈશું લીલા. તો તૈયાર છે આપણું કાંદા બટેકાનું શાક. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.